હેલો ગાઈસ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. તો આજે અમારી કોલેજમાંથી મતલબ કે અમારો હવે વિદાય પણ થવા જઈ રહ્યો છે અને કોલેજમાં અમારો લાસ્ટ દિવસ કહીએ તો પણ અને લાસ્ટ દિવસમાં અમારી કોલેજમાંથી અમે બધા મિત્રો એક પ્રવાસમાં જઈ રહ્યા છીએ. તો બધા જ ભાઈઓને આપણે પૂછીએ કે આજે તમને કેવું ફીલ થઈ રહ્યું છે. હા, તો ધર્મેશભાઈ, તમને કેવું આજે ફીલ થઈ રહ્યું છે? મોજે દરિયા અને જલસા ચાલી રહ્યા છે. હજુ તો પાલનપુર પહોંચ્યા 3 દાડા કેમ ના નીકળે જોઈએ, પણ અત્યારે તો મોજ આવે છે. 3 દાડા સુધી અવાજ હાજો રહે તો સારી વાત છે. બાકી બાજુ વાળાને પૂછીએ કેવી હાલત છે. બસ આજે અમને અમારા દોસ્તારો સાથે ફરવાની બહુ મજા આવશે અને આ દિવસો મિસ કરશો? હા, જરૂરથી પાછળથી અમે આ દિવસો મિસ કરવાના છીએ કે રાત્રિના આવી રીતે કોઈ ફ્રેન્ડ સાથે કે ટ્રાવેલિંગ કર્યું નથી, એટલે અમારે ખાસ આ ભાઈબંધો સાથે આજે અમે મળી અને પ્રવાસ કરી રહ્યા છીએ. તો અમે ખૂબ આનંદિત છીએ આજે. અમને બહુ સારું ફીલ થઈ રહ્યું છે. અમે જો કે ફ્રેન્ડ સાથે પહેલી વાર ટ્રાવેલિંગ કરી રહ્યા છે. એમાં પાછળની સીટ મળી છે એટલે પછી બાકી કઈ કહેવાનું હોય જ નહીં. હા, એટલે કઈ કહેવાનું બાકી હોય જ નહીં. બાકી ભેગા તો આખા વિડીયોમાં આખા વ્લોગમાં જો અમારી ધમાલ ના હોય તો વ્લોગ ની મજા ના આવે. બાકી જોઈ લેજો તને વ્લોગે દરિયા ને જલસા. બાકી યુટ્યુબ ચેનલ છે ભાઈને બધાય તદ્દન ફ્રી છે. લાલ બટન છે એને લીલું કરી નાખવાનું અને સબસ્ક્રાઇબ તો બધાય કરવું ને કરવું. તો અમારા આ બે ભાઈ તો બહુ શરમાય છે એટલા માટે કઈ બોલી શકતા નથી. આપણે ધવલભાઈ ને પૂછીએ કે એમને કેવું ફીલ થાય છે. પહેલી વાત તો હું એમ જણાવીશ કે મારે જો કે પ્રવાસ આવવાનું નક્કી હતું ને મારા મિત્રોએ મને ઘણો ફોર્સ કર્યો, પણ અહીંયા આવે પછી મને એવું લાગ્યું કે મને ઘણી મજા આવશે મિત્રો સાથે. કારણ કે જો આ પ્રવાસ ના આવ્યો હોત અને એમના સ્ટોરીની સ્ટેટસ જોયા હોત તો ઘરે જઈને ઘણું મિસ કરત. એટલે મને ખરેખર ખૂબ જ આનંદ છું કે હું અહીંયા પ્રવાસમાં આવ્યો છું અને ઘણી મોજ કરીશું. સાથે વિડીયો સાથે બન્યા રહો. તો હવે અમે અમારે MS7 ની પૂછીશું કે એમને આજે કેવું ફીલ થાય છે. ચલો MS7 ની બહુ મજા આવી રહી છે મિત્રો સાથે. પછી શું બોલવાનું તમારે? બસ બહુ મજા આવી. હજી તો પહેલો દિવસ છે, હજુ પહેલો કલાક જ છે. હજી તો ટેલર હે, પિક્ચર તો બાકી હે. હજી તો ટેલર આવો બઢિયા તો પિક્ચર તો હજી સાગરભાઈ બોલાવે થોડું. અરે શરમ ના હોય સાગરભાઈ, આ તો આપણે નવજીવન ની યાદ હોય. થોડું તો બોલી લો. આરજે મીત બોલો સાગરભાઈ, તમારી કેવી ઈચ્છા છે ને આજનો પ્રવાસ કેવો રહેશે? ચલો હવે આપણે અશોકભાઈ ને વાત કરીએ કે થોડા પ્રવાસ વિશેની થોડી ઘણી માહિતી આપે. કેવું રહ્યું અને કેવો રહેશે પ્રવાસ, એના વિશે થોડું અશોકભાઈ જોડે જાણીએ. પેલી વાત તો એ કરીએ કે પ્રવાસમાં આ પાછળની સીટ મળી એ ખૂબ જ આનંદની વાત કહેવાય. અને હજી કલાક થયો ને એટલામાં તો ગીતો ગાઈ ગઈ અને ગળું બેસી ગયું હોય. હવે આગળ કેવું થાય, સવારમાં કેવું બોલાય કે નહીં બોલાતો, બાકી મોજ જ કરવાની છે. 3 દિવસ પ્રવાસમાં એન્જોય ને એન્જોય. હવે અશોકભાઈ આપણે ઢોલકી લાવવાનું ભૂલી ગયા છો, શું કરશો? ઢોલકી લાવવાનું ભૂલી ગયા છો પણ એ તો હવે કઈ શક્ય ના બને ને. હવે તો થોડું પાછું તો થોડું જવાય, પરંતુ મ્યુઝિક વગાડીને મોબાઈલ વગાડીને અથવા મિત્રો સાથે ગીતો ગાઈને પણ એન્જોય કરીશું. આપણે ચિંતા નહીં કરવાનો, વગાડતા રહેશું. આપણે અશોકભાઈ જોડે તો વાત કરી દે. ક્યારના અહીંયા કિરણભાઈ બેઠા બેઠા મેચ જોવે છે. મેચ ના બહુ રસીલા છે. પૂછીએ મેચ નો સ્કોર શું થયો? સ્કોર તો વધારે થઈ ગયો હે. આરોપી ટીમ છે, હવે કોઈ નક્કી નહીં જીતે કે હારશે. 1 વિકેટ બાકી હે. હવે વિકેટ ભલે બાકી રે, વિકેટ ભલે બાકી રે, હવે ઇન્ડિયા જીતે કે હારે એનાથી તો આપણે હાલ કોઈ લેવા દેવા હે નહીં. પણ પ્રવાસના અંદર કેવું રહેશે એ બાબતે થોડી તમે ચર્ચા કરો તો સારું રહે એમ. એ તો ભાઈ આગળના ભાઈ જેવું રાખે એવું રહેશે ભાઈ. ખાલી એકલો દોત બતાવશે તો મજા નહીં આવે. એકલા દોત તો કોઈ નહીં બતાવે. મોજ કરશો કે નહીં? મોજ તો કરવાની છે, બધા પાછળ પાછળ બધાને જ કરવાની મોજ તો. પણ થોડો ગીતો વધારે ગાશે અને મોજ મસ્તી વધારે કરશે એટલે મજા આવશે.
બરાબર. બાજુમાં આપણા હાર્દિકભાઈ મેચ જોઈ રહ્યા, અમને પૂછીએ શું હાલત છે. કઈ નહીં, અમે મેચ જોઈ રહ્યા છીએ હાલ તો. અરે શર્મા વગર બોલો ભાઈબંધો છે. નાડું તો બધી રહ્યા હતા. એ તો એવું વાત હતી કે નાડા ઢીલો નાડા ને ગોઠ સુધી જતી તે હેઠી 2-3 ગોઠો મારે નીકળી ના જાય એના માટે. નીકળી ના જાય એટલા માટે. કારણ કે અહીંયાના મિત્રો છે ને બધા એ મસ્તી કરે છે, તંગડા કઠાઈ ના આવે છે. અને અમારા આ પિન્ટુભાઈ છે, એમની આ ચેનલ છે, એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. બરાબર. ચલો મોજ આવી ગઈ અને કિરણભાઈ જોડે તો વાત કરી, પણ હવે આપણા વાલા 2 મિત્રો બેઠા છે, એમને પૂછે એમને પ્રવાસની મોજ કેવી છે. શું પહેલા પ્રવાસ કેવો રહેશે આપણો? પ્રવાસ તો બહુ સરસ જ રહેશે, કારણ કે અત્યારેથી જ અનુભવ થાય છે કે પાછળના સિંગરો જે છે એ એટલું સરસ ગાય છે કે માહોલ બનાવી દે છે. એમ કે ગમે તેવો કંટાળો બી આવ્યો હોય ને તો અહીંયા આપણે આવીએ ને 2 મિનિટની અંદર તમારો કંટાળો દૂર થઈ જાય. એવા છેલ્લી બેન્ચ વાળા નમૂનાઓ કયા છે જેનાથી તમને કંટાળો ન આવે? એ છેલ્લે પાછળની જે આખી સીટ છે ને એ બધી એમાં તમે પણ આવી જાવ છો. હું પણ આવું એમાં. હા, પાછળ બેઠા એટલે તમે બધા ભાઈ ગાઓ છો, એટલે એમાં શું છે કે તમે માહોલ બનાવી દેશો. એમ કે કોઈને કંટાળો ના આવે, કોઈને પછી બોરિંગ જેવું લાગે નહીં, એટલે બધા મજા કરીએ છીએ બસ. બરાબર, મજા કરીએ છીએ. બોલો હર્ષનભાઈ, તમારું શું કેવું છે? We will be just happy. નામ ચેન્જ છે. My name is પરમાર જયેશ. હું બહુ જ ખુશ છું કે હું પ્રવાસ આવ્યો. અરે પ્રવાસમાં યાર બોલવા દો. બીજું કે હું આવવાનો નતો પ્રવાસ, પણ બધા મિત્રો સાથે મળીને પ્રવાસ આવવા અમે તૈયાર થયા. ચલો હવે આપણે આપણી કોલેજના એક એવા કહેવાય ને સુપર હીરો ટાઈપના લોકલાડીલા બધાના ફેવરેટ, એને આપણે બધા હીરા નામે ઓળખીએ છીએ, એવા આપણા અય્યરભાઈ, એમની જોડે વાત કરીએ. તમારા માટે પ્રવાસ કેવો છે? પ્રવાસ તો સારો જ છે ને, એમાં કઈ કહેવા જેવું નહીં. બીજું કે એમ કે મજા આવી રહી છે, બધા મિત્રો પાછળ આનંદ કરાવી રહ્યા. ના, અય્યરભાઈ સાહેબ તો કહીએ ને એમની મતલબ છે, પરંતુ હા એક થોડીક શાયરી થઈ જાય કે બોલો ફરમાવો. ચર્ચા તો સારી બધા કરી લે છે, પરંતુ કામના કેટલા છે મુસાફિર સમયે ખબર. એટલે કે જોઈએ હવે શું થાય છે આગળ. બરાબર, તમારું શું કેવું છે? પ્રવાસમાં જઈને મને ખૂબ જ મજા આવી રહી છે અને આગળ એન્જોય કરવાની ખૂબ જ મજા આવશે અને અમે ખૂબ જ ગીત ગાઈને એન્જોય કરીશું અને ખૂબ જ મજા આવી રહી છે. હા બસ, આપણે અત્યારે પ્રવાસમાં ઉપડી ગયા અને પાછળ મોજે મોજ ચાલી રહી છે. હું તો કહું કે હું વર્ષમાં લગભગ 2, 3, 4 પ્રવાસ કરી લઉં, પરંતુ જયારે આ ક્લોઝ ફ્રેન્ડ સાથેની આ પ્રવાસની મોજ હોય એ ખૂબ જ અલગ કહેવાય. અને તમે પણ એવો જ બધો મિત્રો સાથે પ્રવાસ કરો, આનંદ માણો, મોજ મજા કરો. જય હો. તો અમારે પ્રહલાદભાઈ એક ડાયલોગ કહેવા માંગે છે, તો આપણે જોઈએ કે કેવો ડાયલોગ બોલે છે. ચલો પ્રહલાદભાઈ, આપણો ડાયલોગ સંભળાવો. अपनी कुर्सी की बेटी बांध लो क्योंकि मौसम बिगड़ने वाला है. નવજીવનમાં જીવન મારો બની ગયો હારો, અધ્યાપક મારા લાગે પ્યારા, મેથડ માસ્ટર સૌથી સારા. बस तो चलिए दोस्तों, अब मिलते हैं कल सुबह, और कल सुबह हम बताएंगे कि हम कहाँ जा रहे हैं.
છે.